હેલો એન્ડ વેલકમ બેક સ્ટુડન્ટ્સ, હું છું નિશાંત કતીરા અને આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ 13 પૃષ્ઠફળ અને ઘનફળ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 13.1ના પ્રથમ 2 સમ શીખ્યા હતા. હવે આ વિડીયોમાં આપણે આગળના સમ શીખીએ. દાખલા નંબર 3, અર્ધગોલકની ઉપર શંકુ લગાવેલો હોય તેવું એક રમકડું છે. તે બંનેની ત્રિજ્યા 3.5 સેમી છે. રમકડાની કુલ ઊંચાઈ 15.5 સેમી હોય તો રમકડાનું કુલ પૃષ્ઠફળ શોધો. બહુ જ સિમ્પલ અને ઇઝી સમ છે. આકૃતિ દોરતા આવડે તો દાખલો થઈ જશે તમારાથી, અને આકૃતિ પણ ઇઝી છે. અર્ધગોલકની ઉપર શંકુ લગાવેલું છે, તો સૌથી પહેલાં આપણે શંકુ દોરશું. જે અર્ધગોલક ઉપર છે આવી રીતે, આ શંકુની ઊંચાઈ, આ શંકુની ત્રિજ્યા અને આ અર્ધગોલકની ત્રિજ્યા. યાદ રાખજો, શંકુ અને અર્ધગોલક બંનેની ત્રિજ્યા સમાન જ હશે અને ત્રિજ્યા આપેલી પણ છે 3.5. રમકડાની કુલ ઊંચાઈ આપેલી છે 15.5. હવે અર્ધગોલકની તો ઊંચાઈ હોય નહીં, માત્ર ત્રિજ્યા જ હોય. શંકુની ઊંચાઈ હોય તો શંકુની ઊંચાઈ કેટલી થશે? કુલ ઊંચાઈમાંથી અર્ધગોલકની ત્રિજ્યા આપણે માઇનસ કરી નાખીએ તો શંકુની ઊંચાઈ મળી જાય. 15.5માંથી 3.5 બાદ કરો તો શંકુની ઊંચાઈ થઈ 12. હવે ક્ષેત્રફળનો દાખલો છે અને એમાં પણ શંકુ છે, તો શંકુના દાખલામાં સૂત્ર જ્યારે લખશું ત્યારે એલ આવશે. જેમ કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ, તો એલ એટલે આ ત્રાંસી ઊંચાઈ, તિર્યક ઊંચાઈ, અને આપણી પાસે એલની કિંમત અત્યારે નથી. તો સૌથી પહેલું કામ આપણે એલ શોધવું પડશે. એલ મળી જશે પછી આ સમ સ્ટાર્ટ થશે. અને એલ શોધવાનો સૂત્ર મેં તમને ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં સમજાવ્યો છે શું થશે. ચલો, એલનો વર્ગ બરાબર આરનો વર્ગ પ્લસ એચનો વર્ગ. એલ એટલે તિર્યક ઊંચાઈ, ત્રાંસી ઊંચાઈ. આર એટલે ત્રિજ્યા 3.5. 3.5નો વર્ગ પ્લસ 12નો વર્ગ. 3.5નો વર્ગ થશે 12.25 અને 12નો વર્ગ થશે 144. તો એલનો વર્ગ 12.25 પ્લસ 144 એટલે 156.25. આ એલ વર્ગની કિંમત મળી. આપણને માત્ર એલની કિંમત જોઈએ છે, તો 156.25નો વર્ગમૂળ શું થાય? અથવા 156.25 કઈ સંખ્યાનો વર્ગ થાય? અઘરું છે થોડું. જુઓ, 12નો વર્ગ 144 થાય, 13નો વર્ગ 169 થાય, 169, અને આ છે 156.25. એટલે કે 144 અને 169ની વચ્ચેની કોઈક સંખ્યા છે. એનો મતલબ આનો વર્ગમૂળ 12 અને 13ની વચ્ચે ક્યાંક આવશે. હવે 12 અને 13ની વચ્ચે ઘણી બધી સંખ્યાઓ છે, 12.1, 12.2, 12.3, કઈ સંખ્યા? તો કેવી રીતે નક્કી કરવાનું? જુઓ, વિચારવાનું કેમ તમારે? પાછળની સંખ્યા જોવાની. કેટલા છે? 25. અને 25 એટલે કઈ સંખ્યાનો વર્ગ 25 થાય? 5નો વર્ગ 25 થાય. તો કદાચ 12.5નો વર્ગ 156.25 થવો જોઈએ. થશે જ એમ મને પણ નથી ખબર અત્યારે, આવી રીતે હું વિચારું છું. તમે કેવી રીતે વિચારો છો મને ખ્યાલ નહીં, પણ આવી રીતે વિચારીએ તો કાંઈક આપણને રસ્તો મળી જાય. તો 12.5 × 12.5 આપણે રફ કામ કરી લઈએ, આ થાય છે કે નહીં. એક સ્થાન પછી અહીં, એક સ્થાન પછી અહીં, એમ બે સ્થાન પછી ટોટલ પોઈન્ટ આવે છે. તો પાછળથી બે સ્થાન પછી પોઈન્ટ મૂકી દઈએ તો જુઓ કેટલા થયા, 156.25 થઈ ગયા. તેથી 156.25 એ 12.5નો વર્ગ છે. વર્ગ વર્ગ બંને જગ્યાએથી કાઢી નાખીએ એટલે એલ બરાબર 12.5. તો ખ્યાલ પડ્યું, કોઈ પણ અઘરી સંખ્યાનો વર્ગમૂળ કાઢવું હોય તો કેવી રીતે વિચારવાનું? પ્રેક્ટિસ કરવી પડશે આ બધાને, નહીંતર પછી ઓચિંતાનું તમારી સામે આવી જશે તો તમે વિચારશો જ પડ્યા કે આનું વર્ગમૂળ શું થાય છે. તો ચલો, એલ મળી ગયો આપણને,
બસ હવે આપણે મેઇન સૂત્ર લખીએ. રમકડાનું કુલ પૃષ્ઠફળ, રમકડાનું કુલ પૃષ્ઠફળ બરાબર શંકુનું શું લખશું? ચાલો, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કે પછી શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ? યાદ રાખજો, હંમેશા વક્ર સપાટીના ક્ષેત્રફળનો જ ઉપયોગ કરવાનું. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો સૂત્ર, વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટુ પાઈ આર વર્ગ, બંનેમાંથી કોમન કાઢીએ આપણે પાઈ અને આર. ચલો આ સાઈડ શું બચ્યું? એલ વચ્ચે પ્લસ, અને આ સાઈડ એક ટુ બચ્યા, અને આર બે વખત હતા, એમાંથી એક વખત કોમન નીકળ્યા એટલે એક વખત બચ્યા. હવે આપણે કિંમત મૂકી દઈએ. પાઈની કિંમત 22/7, ત્રિજ્યા છે 3.5, એલ આપણે શોધી લીધું 12.5, 2 ના 2 ગુણ્યા, વચ્ચે કાંઈ ન હોય તો ગુણાકાર, ત્રિજ્યા આર 3.5. આ સાઈડ અત્યારે એમ જ રહેવા દો, કટ આપણે બધું લાસ્ટમાં કરશું. આ બંનેનો ગુણાકાર 3.5 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે ડબલ કરી નાખવાના. 3.5 એટલે 3.5, 3.5ના ડબલ 7. બાર પોઈન્ટ પાંચ પ્લસ 7 19.5. હવે આપણે પોઈન્ટ દૂર કરશું. એટલે છેદમાં 10, અહીંથી પોઈન્ટ દૂર કરીએ એટલે છેદમાં 10. એક સ્થાન પછી પોઈન્ટ હોય તો 1 0 મૂકવાનું, બે સ્થાન પછી પોઈન્ટ હોય તો 2 0 મૂકવાનું. ચલો કટ કરો. 7 5 35, 5 2 10, 11 2 22, ઓલમોસ્ટ બધું કટ થઈ ગયું. હવે 11 અને 195નો ગુણાકાર કરીએ અને છેદમાં આપણે 10 મૂકશું. 11 ગુણ્યા 195, તો 11 5 55 ના 5 વધી ચડી 5, 11 9 99 ને 5 104 ના 4 વધી ચડી 10, 11 1 11, 11 ને 10 21, તો 2145 છેદમાં 10. હવે પોઈન્ટ મૂકી દો. 214.5 સેમી વર્ગ. તેથી રમકડાનું કુલ પૃષ્ઠફળ 214.5 સેમી વર્ગ થશે. હવે આપણે શીખીએ દાખલા નંબર 4. ચોથો દાખલો છે તો સરળ, પણ સમજવામાં થોડોક અઘરો છે અને બધા વિદ્યાર્થીઓને આ સમ થોડોક ડિફિકલ્ટ લાગે છે. તો ધ્યાન આપજો, બરોબર પૂરો વિડીયો જોજો. 7 સેમી બાજુવાળા સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલો છે, તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ શું હોઈ શકે? આ રીતે બનેલા પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધો. તો અહીં મેં આકૃતિ દોરી છે. સમઘન તમે જોઈ શકો છો, સમઘનની ત્રણેય બાજુ સમાન હોય, લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ. તો 7 સેમી છે આ લંબાઈ, આ પહોળાઈ અને આ ઊંચાઈ. સમઘનની ઉપર આપણે અર્ધગોલક મૂકેલ છે, તમે જોઈ શકો છો. તો આ અર્ધગોલકનું મહત્તમ વ્યાસ શું હશે? તો બધાને ખબર પડી જાય, અર્ધગોલક આપણે સમઘન ઉપર મૂક્યું છે, તો સમઘનની જે બાજુ હશે એટલો જ આનો વ્યાસ હોઈ શકે? 7 જેટલો આનો વ્યાસ હોઈ શકે, 7 કરતાં નાનો હોઈ શકે જો અર્ધગોલક નાનો હોય તો, પણ 7 કરતાં વધારે આ છે નહીં. પૂરેપૂરો સમઘન ઉપર આવે છે એટલે આનો વ્યાસ વધુમાં વધુ વ્યાસ 7 હોઈ શકે. તો આપણે સૌથી પહેલો જવાબ લખીએ, અર્ધગોલકનો મહત્તમ વ્યાસ સમઘનની બાજુના માપ જેટલો હોઈ શકે. તેથી
અર્ધગોલકનો મહત્તમ વ્યાસ બરાબર 7 સેમી. ઓકે, હવે આ પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. કુલ પૃષ્ઠફળ કેવી રીતે શોધશું? આકૃતિ સમજવાની છે આપણે. આકૃતિ સમજાશે તો તમને ગોખણપટ્ટી કરવાની જરૂર નહીં પડે, અને જો આકૃતિ નહીં સમજો તો તમારે ગોખવું પડશે, અને ગોખેલું ક્યારે પણ લાંબો સમય યાદ રહી શકે નહીં. તો જુઓ, કુલ પૃષ્ઠફળ એટલે આ જે સમઘન છે એની આ ચાર બાજુ, ચારે તરફ જે બાજુ છે, એક ભાગા, બીજો ભાગા, ત્રીજો ભાગા અને ચોથો ભાગ પાછળની સાઈડ જે હશે તે ચાર ભાગ. એ ત્યારબાદ એનો પાયો, તળિયો, પાંચમો ભાગ અને આ છઠ્ઠો ભાગ ઉપરનો. તો સમઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે કે 6a². ત્યારબાદ સમઘન ઉપર આપણે અર્ધગોલક મૂકશું તો અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે સમઘન ઉપર આપણે જો અર્ધગોલક મૂકશું તો અર્ધગોલકનો જે પાયો છે, જે વર્તુળાકાર હોય, એ પાયા દ્વારા સમઘનનો ઉપરનો થોડોક ભાગ શું થઈ જશે? ઢંકાઈ જશે. ખ્યાલ પડે છે શું કહું છું? સમઘન ઉપર આપણે અર્ધગોલક મૂક્યો છે તો અર્ધગોલકનો વર્તુળાકાર પાયો જે છે એના દ્વારા સમઘનનો આ ઉપરનો જે ભાગ છે, સરફેસ છે, સપાટી, તે ઢંકાઈ જશે. તો એ ભાગ આપણે બાદ કરવો પડશે, એટલે કે સમઘનનું કુલ ક્ષેત્રફળ, કુલ સપાટીનું ક્ષેત્રફળ, અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બંનેનો પ્લસ માઇનસ અર્ધગોલકના વર્તુળાકાર પાયાનું ક્ષેત્રફળ. તો વર્તુળાકાર પાયો આપણે બાદ કરવું પડશે. જુઓ, લખું છું, પદાર્થનું કુલ ક્ષેત્રફળ બરાબર સમઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ, ટૂંકમાં લખું છું, પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ માઇનસ વર્તુળાકાર તળિયાનું ક્ષેત્રફળ. અર્ધગોલકના વર્તુળાકાર તળિયાનું ક્ષેત્રફળ. ક્લિયર થયું? બસ હવે આપણે આમાં સૂત્ર લખી નાખ્યું. સમઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ એટલે 6a² પ્લસ અર્ધગોલકની વક્ર સપાટી એટલે 2πr² માઇનસ અર્ધગોલકના વર્તુળાકાર તળિયાનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ શું છે? πr² હવે ધ્યાન આપજો, આ 2πr² માઇનસ πr² અહીં કાંઈ ન હોય તો એક મૂકી દેવાનું, બેમાંથી એક જાય તો એક બચે. તો આનો જવાબ શું આવશે? આ બંનેનો માઇનસ કરશું તો 1πr² એક પછી લખાય નહીં. તો 2πr² માઇનસ πr² એટલે πr² હવે વેલ્યુ પુટ કરી દઈએ આપણે, 6 ના 6, એ એટલે સમઘનની બાજુ જેની કિંમત છે 7, પાઈ 22/7 અને ત્રિજ્યા જુઓ, આપણે ભૂલી ગયા શોધવાનું. રકમમાં જ્યારે પણ વ્યાસ હોય તો સૌથી પહેલું કામ ત્રિજ્યા શોધવાનું. ત્રિજ્યા બરાબર વ્યાસ છેદમાં 2 અને વ્યાસ છે 7, તો 7/2. આનું ભાગાકાર તમે 3.5 કરો તોય પણ ચાલશે, અને 7/2 રહેવા દેશો તોય ચાલશે. તો આપણે 7/2 જ લખીએ. કેટલી વાર લખશું? 2 વખત. હવે અહીં કટ થાય છે, 7/7 કટ, 11 × 22, 7² 49, 11 × 7 = 77/2. 49 અને 6નો ગુણાકાર 294 અને 77ના અડધા 38.5. બસ હવે આ બંનેનો સરવાળો કરી નાખીએ એટલે જવાબ મળી જાય. હવે પોઈન્ટવાળા સરવાળા છે, આમાં પોઈન્ટ છે, આમાં પોઈન્ટ નથી. તો યાદ રાખજો, જે સંખ્યામાં પોઈન્ટ ન હોય એમાં પાછળ પોઈન્ટ મૂકી અને શૂન્ય મૂકવાનું,
પ્લસ 38.5, પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ. નાનામાં નાની ગણતરી પણ હું તમને સમજાવીશ, તમારે માત્ર ધ્યાન આપવાનું છે અને નોટમાં પ્રેક્ટિસ કરવાની છે તો જ માર્ક મળશે. 0 પ્લસ 5 5, 4 ને 8 2, 332.5 સેમી વર્ગ. તેથી આ જે ઘન પદાર્થ છે સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલું તેનું કુલ ક્ષેત્રફળ 332.5 સેમી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં માત્ર આ બે જ સમ, અને નેક્સ્ટ સમ માટે તમારે નેક્સ્ટ પાર્ટ જોવું પડશે. થેન્ક યુ.